चक्रवात दाना ने जोता हवामान विभागे 24-25 ऑक्टोबरे बंगाल अने ओडिशा सहित घणा राज्यों में भारे वरसाद की आगाही करी छे। पश्चिम बंगाल ना पूर्व मेदिनीपुर जिला ना दीघा विस्तार में भारे भरती साथे हवामान में फेरफार जोवा मळ्यो हतो। आ वावाझोड़ानी असर ओडिशा थी लईने बंगाल, बिहार अने झारखंड सुधी जोवा मळी शके छे। ओडिशा में आजे अने काल सुधी चक्रवात दाना ने लईने दरेक जग्याए तकेदारी वधारी देवामां आवी छे। ओडिशा अने बंगाल में तोफानथी बचवा माटे व्यापक तैयारी करवामां आवी छे। ओडिशा में एनडीआरएफ की 288 टीमों तैनात करवामां आवी छे। तो वावाझोड़ानी तीव्रतानो अंदाज लगावीने 14 जिल्लाना 10 लाख लोकोने सुरक्षित केम्प में खसेड़वामां आवी रह्या छे। आ वावाझोड़ानी असर ओडिशा थी लईने बंगाल, बिहार अने झारखंड सुधी जोवा मळी शके छे। आ वावाझोड़ू राष्ट्रीय उद्यान अने पुरीना घमरा बंदरनी वच्चे सपाटी पर लैंडफॉल थई शके छे। हवामान विभागना मते बंगाळनी खाड़ीमां बनेलू डीप प्रेशर क्षेत्र चक्रवातनुं रूप लई रह्युं छे अने 15 किलोमीटर प्रति कलाकनी झड़पे ओडिशा तरफ आगळ वधी रह्युं छे। हालमां ते पारादीपथी 560 किलोमीटर अने सागरद्वीपथी 630 किलोमीटरना अंतरे छे। आजे रात्रे अथवा शुक्रवार 25 ऑक्टोबरनी सवारे ते पूरी किनारे अने बंगाळना सागरद्वीप किनारे अथड़ाशे। आ समयगाळा दरमियान पवननी गति 100-120 किलोमीटर प्रति कलाकनी रही शके छे। हवामान विभागे आजे अने काले बंगाळ अने ओडिशा सहित घणा राज्योमां भारे वरसादनी आगाही करी छे। आड़े हवे गणतरीना दिवसों बाकी छे त्यारे फटाकड़ा लायसन्स ने लईने वेपारीओनी मूंझवण वधी गई छे। तंत्रनी ढीली नीति अने फटाकड़ा स्टॉल धारकोनी मनमानी सामे आवी छे। वहीवटी तंत्र द्वारा विधिवत रीते तपास कर्या बाद लायसन्स इश्यू करी रह्युं छे, तो बीजी तरफ केटलाक स्टॉल धारको परवानगी वगर फटाकड़ाना वेचाण करता नजरे पड्या छे। जो कि अधिकारीए आवा वेपारीओ सामे तवाई बोलावानी चेतवणी आपी छे। एना माटे जो लाइसेंस एमने मिली गयु होय तो ए वेची शके छे, परंतु जो एवी कोई फरियाद होय के लाइसेंस वगर जो वेचाण थई गयु हशे तो आपणे अहींयाथी अमे एनी तपास करीशुं अने एमां जे कंई भी आगळ कार्यवाही थशे ए थशे कार्यवाही करवानी थशे। दिवाळीनो तहેવાર नजीक छे अने बजारोमां खरीदीनो माहोल जाम्यो छे, त्यारे वेरावळना टावर चौक માં એક દિવાળી મનાવતાની થીમ પર કાર્યક્રમ યોજાયો, જેમાં જરૂરિયાતમંદોને કપડાં, બૂટ જેવી ચીજવસ્તુઓનું વિનામૂલ્યે વિતરણ કરાયું। આ સિવાય ચકલીના માળાનું પણ રાહત દરે વેચાણ કરવામાં આવ્યું, જેના પગલે જરૂરિયાતમંદ લોકો પણ દિવાળી ઉત્સવની સારી રીતે ઉજવણી કરી શકે। સામાજિક સંસ્થા દ્વારા દિવાળીના 8 દિવસ અગાઉ જિલ્લાના અલગ અલગ સ્થળોએ કાર્યક્રમ યોજવામાં આવે છે। અંદર લોકો પાસે જે બિનજરૂરી વસ્તુઓ છે, કોઈ પણ વસ્તુઓ હોય એ તે પોતાની રીતે અહીંયા આપી જાય છે, અમારા ટેબલ ઉપર રાખી જાય છે। જેને જરૂર હોય છે તે અહીંયાથી એની જરૂરિયાત મુજબ મનમાનીથી જેટલી જોવે એટલી એની રીતે લઈ જાય છે। તે પોતાનો કિંમતી સમય કાઢી અને અમને બીજાને ખુશી મળે અને જે મધ્યમ ગરીબ વર્ગના લોકો છે અથવા મજૂરી કરતા જે લોકો છે તેમની દિવાળી પણ સફળ બને એવા અમે પ્રયત્નો સતત કરતા રહીએ છીએ। સ્કૂલ બહાર સતત બીજા દિવસે પણ વિરોધ, નંદુબા સ્કૂલ બહાર વાલીઓનો બીજા દિવસે પણ વિરોધ, વાર્ષિક ઉજવણી ફી મુદ્દે વાલીઓના દેખાવ, વાલીઓનો વિરોધ કરવામાં આવ્યો। અલથાણા પોલીસ સ્થળ પર ગઈકાલે 60 વિદ્યાર્થીઓને ક્લાસ બહાર ઉભા રાખ્યા બાદ વાલીઓમાં રોષ છે। સ્કૂલ પ્રિન્સિપાલ મોનિકા શર્માના વર્તન સામે રોષ, શિક્ષકો માર મારતા હોવાનો વિદ્યાર્થીઓનો આક્ષેપ। मेरी बच्ची को बोला है इन लोगों ने कि कल से स्कूल नहीं भेजने का, एनुअल फंक्शन की फीस नहीं भेजनी है, चार महीने स्कूल में नंदुबा एकेडमी दर्शन गांधी सर ने ऐसा बोला है मुझे, और कल मेरी बच्चे को टॉयलेट के सामने टिफिन करवाया, इनको टिफिन एक बार टॉयलेट के सामने बिछा के करो तब मेरा बदला पूरा होगा, मुझे इसका कोई सोल्यूशन नहीं चाहिए। मैं एक बार और मैं इस साल मेरी बच्ची का टीसी लेनी चाहिए, मुझे आज के आज टीसी चाहिए, और जो मेरा फीस मुझे चाहिए। અમદાવાદમાં પરમિશન વગર પ્રવાસ યોજવા બદલ વધુ એક સ્કૂલને ભારે પડ્યું છે। બોપલની શિવાશી સ્કૂલે મંજૂરી વગર પ્રવાસનું આયોજન કર્યું હતું, વિદ્યાર્થીઓને લઈને મહારાષ્ટ્રના લોનાવલાનો પ્રવાસ યોજ્યો હતો। ધોરણ 9 અને 10ના 145 વિદ્યાર્થીઓને લોનાવલા લઈ જવાયા હતા, પ્રવાસ માટે શિક્ષણ વિભાગની મંજૂરી ન લીધી। તો આ સમગ્ર મામલે અમદાવાદ ગ્રામ્યના ડીઈઓએ જણાવ્યું છે કે શાળાને 2-3 લાખનો દંડ કરવામાં આવી શકે છે, આવી ભૂલ ન થાય તે માટે શાળાના આચાર્ય સામે કાર્યવાહી માટે પણ સૂચના અપાઈ છે।
અમે એકચ્યુઅલી દરેક વર્ષે એજ્યુકેશનલ ટૂરનું આયોજન કરતા હોઈએ છીએ અને આ વખતે સરકારશ્રીનો પ્રતિબંધ હતો અને એનો જે પરિપત્ર હતો એ થોડું ધ્યાન બહાર ગયું છે, પણ વાલીઓ અને ભાઈ અમારા જે સ્ટુડન્ટ છે એ લોકોનો આગ્રહ હતો કે સર પ્રવાસ કરવો એમ, એટલે અમે પ્રવાસ ત્યાં આપણે મહારાષ્ટ્ર ખાતે કર્યો છે અને એ ભૂલ છે અમારી, પણ હવે ડીઓની કાલે નોટિસ મળી છે એનો આજે રૂબરૂમાં અમે લોકો જવાબ આપવાના છીએ. આ ભૂલને ક્ષમ્ય ગણી શકાય એમ નથી, જેથી અમે સંચાલકશ્રીને જણાવેલ છે કે શાળાના આચાર્ય સામે કાર્યવાહી કરે અને સાથે સાથે અમે શાળા સામે દંડની પણ કાર્યવાહી કરીએ છીએ, જેથી અન્ય કોઈ શાળા આ પ્રકારે વિના મંજૂરીએ પ્રવાસ ન કરે અને બાળકોનું હિત જોખમમાં ન મૂકે. ઘણી પહેલા ગુજરાત હાઈકોર્ટે દાહોદના વેપારીઓને મોટી રાહત આપી છે. દાહોદમાં નકલી એને મામલે બચાવ પક્ષના વકીલ દાહોદ પહોંચ્યા. હાઈકોર્ટ દ્વારા જમીન માલિકોને સાંભળવા ડાયરેક્શન આપ્યું. ઉત્કર્ષ દવે જણાવ્યું કે 5 વર્ષથી વધુ સમયથી વેરો લેવામાં આવતો હતો. બાંધકામની મંજૂરી તેમજ દસ્તાવેજ કરવા સમયે તંત્ર કેમ ન જાગ્યું? 100થી વધુ દુકાન માલિકોને મામલતદાર દ્વારા નોટિસ અપાઈ હતી. સરકારી જમીન ઉપર ગેરકાયદેસર બાંધકામ કરાતા નોટિસ અપાઈ હતી. એ નામદાર ગુજરાત હાઈકોર્ટની અંદર દાહોદ જિલ્લાના મામલતદાર સાહેબને નિર્દેશ આપવામાં આવ્યો છે કે આ સંપૂર્ણ પક્ષકારોની વાત કાગળિયા અને તમામ રજૂઆતો જોઈને આપ આ સંપૂર્ણ મેટરનું કાયદાકીય નિકાલ કરશો. સ્ટ્રિક્ટલી હી હેઝ ટુ એક્ટ ઇન અકોર્ડન્સ વિથ લો. માં ડિજિટલ અરેસ્ટના નામે લોકો પાસેથી કરોડોની છેતરપિંડી કરતી ગેંગ ઝડપાઈ છે. સાયબર ક્રાઇમની ટીમે 4 લોકોની ધરપકડ કરી છે. આરોપીઓ પોતાનું બેંક એકાઉન્ટ ભાડે આપી અને ભારતીય રૂપિયાને ક્રિપ્ટોકરન્સીમાં બદલી વિદેશ મોકલતા હતા. આ વખતે ભોગ બનનારને કંબોડિયાથી ફોન આવ્યો હતો અને સીબીઆઈ તેમજ સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસની ઓળખ આપી 1,26,00,000ની છેતરપિંડી આચરી હોવાનું સામે આવ્યું છે. હાલ પકડાયેલા 4 આરોપીની પોલીસે વધુ પૂછપરછ હાથ ધરી છે, તો અન્ય 2 આરોપી આ કેસમાં હજુ પણ ફરાર છે. જે કરવાવાળી ગેમ છે ઇન્ડિયાની બહાર બેઠી છે, એમને જરૂર હોય છે કે ડમી એકાઉન્ટની જેમાં આ લોકો ફ્રોડના પૈસા જમા કરે છે, પછી આ ફ્રોડના પૈસા ઇન્ડિયાથી બહાર લઈ જવા માટે એવા એજન્ટનો કોન્ટેક્ટ કરે છે જે એમને આ મની જે ક્રિપ્ટોકરન્સી કે USDTમાં કન્વર્ટ કરી આપે. મંત્રીની સેકન્ડમાં જ પાણીની ટાંકી જમીન દોસ્ત. વાપી GIDCના 100 શેડ વિસ્તારની ઘટના. વર્ષો જૂની જર્જરિત પાણીની ટાંકીને તોડી પડાઈ. માત્ર 3 સેકન્ડમાં જ તોતિંગ ટાંકી કકડભૂસ થઈ. ટાંકી ધરાશાયી થવાના લાઇવ દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ઘટનાને પગલે વિસ્તારમાં થોડા સમય માટે ધૂળની ડમરી ઓળી હતી. તો ટાંકી ધરાશાયી થવાના લાઇવ દ્રશ્યો સામે આવ્યા. માત્ર 3 સેકન્ડની અંદર ટાંકી છે તે જમીન દોસ્ત થઈ ગઈ હતી. જર્જરિત પાણીની ટાંકીને તોડી પડાઈ. અમદાવાદના SG હાઈવે પરના YMCA ક્લબ પાસે અકસ્માતની ઘટના સામે આવી. પાઇપો ભરેલી ટ્રકની પાછળ ડમ્પર ઘૂસી જતા અકસ્માત. અકસ્માતમાં ડમ્પર ચાલકનું સ્થળ પર મોત નીપજ્યું. ફાયર બ્રિગેડે ફસાયેલ ડમ્પર ચાલકનો મૃતદેહ બહાર કાઢ્યો. તો ટ્રાફિક પોલીસે અકસ્માત અંગે તપાસ હાથ ધરી છે. દ્વારકાના ખંભાળિયામાં ખુલ્લી ગટરો હાલ શહેરીજનોના માથાનો દુખાવો બની છે. ખંભાળિયા પાલિકાની બેદરકારીનો ભોગ એક રિક્ષા ચાલક બન્યો. ખુલ્લી ગટરમાં એક રિક્ષા ફસાઈ ગઈ હોવાનો વિડીયો વાયરલ થયો છે. ખંભાળિયામાં રેલવે સ્ટેશન રોડ પર ખુલ્લા ગટરના ઢાંકણમાં રિક્ષાનું ટાયર ફસાયું હતું. પાલિકાની બેદરકારીના કારણે વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વેલંજાથી ઝડપાયેલા 2 કરોડથી વધુની કિંમતના MD ડ્રગ્સ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચે પત્રકાર પરિષદ યોજી. ક્રાઇમ બ્રાન્ચના DCP ભાવેશ રાજિયાએ જણાવ્યું કે વેલંજા ખાતે ડ્રગ્સની ડિલિવરી આપવા આવેલા 3 લોકોની ધરપકડ કરી હતી. અવસર ફેક્ટરીમાં વિશાલ પાસેથી MD ડ્રગ્સ લાવ્યાની કબૂલાત કરી. ફેક્ટરીમાંથી કેમિકલનો જથ્થો જપ્ત કરવામાં આવ્યો, તો FSLમાં મોકલવામાં આવ્યો છે. અગાઉ 2 કિલો માલ વહેંચ્યો હતો. આ કેસમાં પલક પટેલની ધરપકડ કરવામાં આવી છે. અગાઉ પલક પટેલ વર્ષ 2014માં હત્યાના ગુનામાં ઝડપાયો હતો. પલક પટેલ MD સુરતમાં આપતો હતો, જ્યાંથી જથ્થો મુંબઈ સપ્લાય કરવામાં આવતો હતો. પલક પટેલને ઓલપાડ પોલીસને સોંપવામાં આવ્યો છે. ક્રાઇમ બ્રાન્ચની બીજી ટીમે ભરૂચ SOGની ટીમ સાથે એક અવસર એન્ટરપ્રાઇઝમાં પણ રેડ કરી હતી. ત્યાંથી 200 ગ્રામ જેટલું 145 ગ્રામ જેટલું ડ્રગ્સ મળ્યું હતું અને બીજું 427 ગ્રામ જેવું ક્રિસ્ટલ અને 75 કિલો જેવું એક રો મટીરિયલ જેવું બીજા 2 પદાર્થો 500 કિલો જેવો પદાર્થ મળી આવ્યો હતો. આમ 2 કેસ કરવામાં આવ્યા હતા. 150 ગ્રામ અને જે 500 કિલો જેવું મળ્યો હતો એ મુદ્દા માલ પણ FSLમાં મોકલવામાં આવ્યો. તો અમદાવાદમાં ડ્રગ્સ વિરુદ્ધ મહાઅભિયાન. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચનું ડ્રગ્સ સામે અભિયાન. ગુજરાત યુનિવર્સિટી અને તેની આસપાસના પાન પાર્લરમાં મેગા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું.
યુનિવર્સિટી અને તેની આસપાસના વિસ્તારોમાંથી 5થી વધુ શંકાસ્પદ શખ્સોને ક્રાઇમ બ્રાન્ચ લાવીને પૂછપરછ હાથ ધરવામાં આવી રહી છે. શંકાસ્પદ વ્યક્તિઓ ડ્રગ્સના વ્યવસાય સાથે સંકળાયેલા હોવાની આશંકા. છેલ્લા કેટલાક સમયથી ગુજરાત યુનિવર્સિટી અને તેની આસપાસના વિસ્તારોમાં ડ્રગ્સનું ચલણ વધી રહ્યું હોવાનું જાણવા મળ્યું હતું. મોદી અને સ્પેનના વડાપ્રધાન પેડ્રો સાન્ચેઝ વડોદરાની મુલાકાતે આવવાના છે ત્યારે બંને દેશના પીએમના આગમનને લઈને તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવી અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ વડોદરા પહોંચ્યા હતા. કાર્યક્રમ સ્થળ અને રૂટ પર કામગીરીની સમીક્ષા કરી. જૂના એરપોર્ટ ટર્મિનલથી હર્ષ સંઘવી અને સી આર પાટીલે ખોડિયારનગર ટાટા એરબસના પ્લાન્ટની મુલાકાત લીધી. કાર્યક્રમ સ્થળની મુલાકાત બાદ લક્ષ્મી વિલાસ પેલેસ પહોંચ્યા હતા. 28 ઓક્ટોબરે બંને દેશના પીએમ ટાટા એરબસ C-295 એરક્રાફ્ટ પ્લાન્ટના લોકાર્પણ પ્રસંગે આવી રહ્યા છે. આ દરમિયાન ગૃહરાજ્યમંત્રી હર્ષ સંઘવીએ જણાવ્યું કે રોડ શોનું આયોજન નથી કરાયું. પીએમ મોદી પસાર થશે એટલે આપોઆપ રોડ શો થઈ જ જશે. અલગ અલગ સમાજે પીએમ મોદીના સ્વાગત માટે કલેક્ટરને અરજી આપી છે, તો સાથે જ આપણા દેશ માટે ઐતિહાસિક પ્રસંગ હશે. આપણે વર્ષો વર્ષ સુધી ડિફેન્સના સાધનો માટે બીજા દેશ પર નિર્ભર હતા. પીએમ મોદીએ મેક ઇન અને મેડ ઇન ઇન્ડિયાનું સ્વપ્ન પૂર્ણ કર્યું છે. આ પ્રોજેક્ટના લોકાર્પણ પ્રસંગે બેઉ દેશના પ્રધાનમંત્રી શ્રી જ્યારે અહીંયા પહોંચવાના છે, વડોદરા ખાતે મહેમાન બનવાના છે, તેને લઈને વડોદરા શહેરના નાગરિકોમાં, ગુજરાતના નાગરિકોમાં ખૂબ જ ઉત્સુકતા છે, લોકોમાં ઉત્સાહ છે. અલગ અલગ સમાજો, અલગ અલગ સંસ્થાઓ દ્વારા બેઉ દેશના પ્રધાનમંત્રીશ્રીઓને સ્વાગત માટે પોતપોતાની પારંપરિક વેશભૂષા, પોતપોતાના પારંપરિક બેન્ડ, એમાં સમાજો બેઉ પ્રધાનમંત્રીશ્રીના સ્વાગત માટે જિલ્લા વહીવટીતંત્ર પાસે માંગણી કરી છે. વડોદરા માટે બેન્ચમાર્ક ઐતિહાસિક, એટલું જ નહીં, બરોડા નહીં, ગુજરાત નહીં, આખા દેશ માટે આ ઐતિહાસિક પ્રસંગ બનવા જઈ રહ્યો છે. આપણા માટે ખૂબ ગર્વની વાત છે કે આપણી આ ધરતી પર આવનારા દિવસોમાં જે તમે કોઈ દિવસ કોઈ કલ્પના કરી હતી કે આપણા ડિફેન્સના પ્લેન એ આપણા દેશની ધરતી પર બનશે અને એ બી આવનારા દિવસોમાં આપણા વડોદરાની ધરતી પર બનવાના છે. એક એક વડોદરાવાસી, એક એક ગુજરાતી, એક એક ભારત દેશના નાગરિકોને ગર્વ જરૂરથી થાય કે જે ડિફેન્સની ઇક્વિપમેન્ટ આપણે વર્ષો વર્ષ સુધી બીજા દેશ પર નિર્ભર હતા, આજે મોદીજીએ આ સપનું સાકાર કર્યું. અમદાવાદમાં નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં પ્રથમવાર રમાશે મહિલા આંતરરાષ્ટ્રીય વન ડે મેચ. ભારત અને ન્યૂઝીલેન્ડ મહિલા ટીમ વચ્ચે મેચ રમાશે. મહિલા ક્રિકેટને પ્રોત્સાહન આપવા બીસીસીઆઈ સેક્રેટરી જય શાહનો મહત્વપૂર્ણ નિર્ણય. જીસીએ સાથે સંકળાયેલા જિલ્લાઓની સ્કૂલોના બાળકોને અપાશે ફ્રીમાં ટિકિટ. 30,000થી વધુ ટિકિટો સ્કૂલના બાળકો, તેમના વાલીઓ અને એનજીઓને ફ્રીમાં આપવાનો નિર્ણય કર્યો છે. આઈકાર્ડના આધારે સ્ટેડિયમ પરથી આપવામાં આવશે ટિકિટ. તો બનાસકાંઠાની વાવ બેઠકની પેટા ચૂંટણી માટે મુખ્ય રાજકીય પક્ષો આજે પોતાના ઉમેદવાર જાહેર કરી શકે છે. ખાસ કરીને ભાજપ અને કોંગ્રેસ આજે ઉમેદવાર જાહેર કરી શકે છે. 25 તારીખે બંને પક્ષના ઉમેદવારો ફોર્મ ભરશે. સૂત્રો જણાવી રહ્યા છે કે કોંગ્રેસમાં ગુલાબસિંહ રાજપૂતનું નામ ફાઇનલ છે. ભાજપમાં સ્વરૂપજી ઠાકોર, મુકેશજી ઠાકોર, અમીરા માંસલ, માવજી પટેલના નામ ચર્ચામાં. તો ભાજપ કોંગ્રેસ આજે જાહેર કરશે નામ. ઘણા એમ રાખે પોતાની સીટ જીતાડવા માટે આજુબાજુ જ્યાં ગોઠવણ કરવાની કરે, પણ આપણે કોઈ ગોઠવણ કોઈ દિવસ કરી નથી. ને આજે પણ કહું છું, જેને પણ લડવાનું થશે એના માટે તન મન ને ધનથી બધા મહેનત કરશું.